फन भी है, प्यार भी है, गन भी है, लड़ना ता मन भी है, मिले जे कोई चाहता है बात हुए में खुले होना, हवा विच चुल्ले होना। नमस्कार मित्रों, मारू नाम है मिलन डोडिया અને તમે જોઈ રહ્યા છો ભાઈઓની ચેનલ ગુજ્જુ ફિટનેસ। આજનો આપણો ટોપિક છે જે લોકો શરૂઆતમાં જે બિગિનર છે, જે નવા લોકો ફિટનેસમાં આવવા માગે છે, જે નવા છે, જે નાના લોકો છે, બોડી બનાવવા માગે છે, એ લોકોને પુશઅપ્સ કરવામાં બહુ વાંધો આવે છે। એ લોકો પુશઅપ્સ નથી કરી શકતા। તો આવા લોકો માટે આજનો વિડીયો છે। જો તમને પુશઅપ્સ કરતા આવડતા હોય તો આ વિડીયો જોવાની કોઈ જરૂર નથી, કારણ કે આ વિડીયોમાં એટલું જ હું શીખવાડવાનો છું કે પુશઅપ્સ કઈ રીતે કરવા। જે લોકો નવા લોકો છે એ વર્ષોથી અથવા તો મહિના દિવસથી 2-3 મહિનાથી જે પુશઅપ્સ કરે છે એવા લોકોના વિડીયો નથી। તો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઇબ બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવા જ વિડીયો આપણી માતૃભાષામાં તમને મળતા રહે। ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। તો મિત્રો, આપણું પહેલું સ્ટેપ છે એ આ રીતે તમારે પુશઅપ્સ કરવાના છે। જો તમે નવા હોય તો ડાયરેક્ટ નીચે આપણે દંડ નથી પીલવાના। પહેલાં શરૂઆતમાં આ રીતે કોઈ દિવાલ હોય એના સહારે હાથ રાખી દો અને આ રીતે પુશઅપ્સ કરો। 1 2 3 આ પુશઅપ્સ સહેલા પુશઅપ્સ કહેવાય। એટલે કે શરૂઆતમાં જ્યારે 1-2 દિવસ આ રીતે તમે પુશઅપ્સ કરો, ત્યારબાદ તમે થોડાક હાર્ડ લેવલના પુશઅપ્સ કરો। એ આપણી બીજું સ્ટેપ છે, એ હમણાં શીખવાડું। એટલે પહેલાં તમે સમજી ગયા આ રીતે પહેલાં પુશઅપ્સ કરવાના છે। 1 2 આ રીતે। હવે જોઈએ આપણું બીજું સ્ટેપ। તો આપણો બીજો સ્ટેપ છે, જે તમારો કોઈ મોટો ભાઈ હોય તો એને આપણે સહાય લેવાની છે અને પુશઅપ્સ કરવામાં આપણે મદદ કરવાનું છે। આ બિગિનર છે, આની શરૂઆત છે, આ ભાઈ શીખવા માગે છે પુશઅપ્સ। એનો પહેલો સ્ટેપ તો એ થઈ ગયો, આ દિવાલમાં પુશઅપ્સ કર્યા હતા। હવે બીજો સ્ટેપ છે, હવે ભાઈ પુશઅપ્સ કરતું। કેમેરો થોડોક પાછળ લઈ જાય। તો આ રીતે તમારે સહાય આપવાની છે વ્યક્તિને અને એને પુશઅપ્સ કરતાં શીખવાડવાનું છે। હાલ ભાઈ પુશઅપ્સ કર। હવે 1 2 3 4 5 6 7 બસ આ રીતે। હવે ઊભો થઈ ગયા ભાઈ। તો આ રીતે કોઈ પણ તમારો જે મોટો ભાઈ હોય અથવા તો કોઈ તમારા મોટા એલ્ડર સિસ્ટર હોય, કોઈ પણ હોય, એને તમે સહાય લઈને બીજા સ્ટેપમાં તમે આ રીતે પુશઅપ્સ કરવાના છે, જેથી તમારા પુશઅપ્સ કરવામાં ઇમ્પ્રૂવ આવશે। તો હવે ભાઈ લોગ આપણું ત્રીજું સ્ટેપ છે એ છે થોડુંક પાછળનો બમ ઉપર કરીને આપણે એક્સરસાઇઝ કરવાની છે, એટલે કે ભારીને આપણે પુશઅપ્સ। તો ભાઈ તમે ચાલુ કરી દો। તમે ત્રીજા સ્ટેપમાં પહોંચશો એટલે વધીને 3 પુશઅપ્સ થશે, પછી નહીં થાય। તો તમારે પછી કરવાની જરૂર નથી। તમે લગાતાર 3 થી 4 દિવસ આ પુશઅપ્સ કરશો, ત્યારબાદ તમારા ઇમ્પ્રૂવ આવશે અને તમે વિડીયોમાં જોઈ શકો એ પ્રમાણે પરફેક્ટ પુશઅપ્સ કરતાં શીખી જશો। તો આપણો પહેલો સ્ટેપ હતો જે દિવાલના પુશઅપ્સ હતા, જે આ ભાઈ કરીને બતાવશે। દિવાલના પુશઅપ્સ કરો। તો આ છે આપણો પહેલું સ્ટેપ। તમારે પહેલા સ્ટેપમાં દિવાલના સહારે પુશઅપ્સ કરવાના છે। બીજું સ્ટેપ હતું આપણે કોઈ પણ વ્યક્તિને સહાય લઈ અને જે આપણે વિડીયોમાં બતાડ્યું એ પ્રમાણે તમારે પુશઅપ્સ કરવાના છે। અને ત્રીજું એ સ્ટેપ છે કે તમારે જાતે પુશઅપ્સ કરવાના છે। આ 3 સ્ટેપની અંદર તમે આખા પુશઅપ્સ શીખી જશો। તો આ જ મારો નાનો ભાઈ છે, જે દરેક વિડીયો મારા વિડીયો બનાવે છે ને વિડીયો પકડે છે, સ્ટેન્ડ રાખે છે કેમેરાનું। તો આની પણ એક ચેનલ છે જેનું નામ છે બીટ્સ એન્ડી, જે પબજીના વિડીયો મૂકે છે। પણ તમારામાં લગભગ કોઈ વ્યક્તિ પબજી નહીં રમતું હોય તો જો ઇન્ટરેસ્ટ હોય તો નીચે લિંક આપી દે, ત્યાં જઈને તમે ગુજરાતીમાં લાઈવ સાંભળી શકશો આની કોમેન્ટ્રી। મળી આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય એન્ડ થેન્ક યુ।